नमस्कार किसान मित्रों, आजे एक एवो विषय अमे लईने आव्या छीए के जे विषय पर वैज्ञानिकोए लांबा समय सुधी संशोधन करी एक एवुं मिश्रण तैयार कर्युं छे जे आपणे खेतीमां दरेक पाक माटे एक जबरदस्त रिजल्ट आपनारुं आ साबित थाय छे। आ एवुं मिश्रण छे जेमांथी लगभग बधा ज प्रकारना माइक्रोन्यूट्रिएंट्स मळी जाय छे, बधा ज तत्वो मळे छे अने लगभग बधी ज जातनी जीवातो पर कंट्रोल करे छे। आवा मिश्रण बनावानी आजे आपणे वात करीशुं। आपणे जैविक खेतीमां ऑर्गेनिक खेतीमां बधा घणी जातना माइक्रोन्यूट्रिएंट्स बनावीए छीए, घणी जातना आपणे बीजा मिश्रणो बनावीए छीए जुदी जुदी जीवात माટેના દસપણિયર ઓલું તે બધું તો એક એની જગ્યાએ સાચું જ છે, પણ તેનાથી પણ ઉપર એક મિશ્રણથી બધું જ થઈ શકે જેમાં માઇક્રોન્યુટ્રિયન્ટ્સ બધા હોય જેનાથી જીવાત કાબૂમાં આવે એવું એક આ તૈયાર થયેલું છે। આનું રિઝલ્ટ પણ જબરજસ્ત છે અને કીટક ઉપર પણ સારું કામ કરે છે અને દરેક પાકને તેના જે જરૂરી તત્વો પણ આ મિશ્રણથી મળી રહે છે। એવા મિશ્રણની આજે આપણે વાત કરવાના છીએ જેનું નામ છે સરગવા અમૃત। આ સરગવા અમૃતની અંદર એવું છે કે એલોવેરા આવે છે, સરગવાના પાન આવે છે, વેસ્ટ ડિકમ્પોઝરનું જે પ્રવાહી છે તે પ્રવાહી આવે છે અને ગોળ આવે છે। બસ આટલી જ વસ્તુ છે જે સામાન્ય સાવ ઓછા ખર્ચામાં આપણે સરળ પદ્ધતિથી કોઈપણ જાજી ઝંઝટ વગર આ બનાવી શકીએ છીએ। તો ખેડૂત મિત્રો, આ તમે બનાવવાનું ચાલુ કરી દો અને આનો ઉપયોગ કરો, એક જબરજસ્ત રિઝલ્ટવાળું છે। તો ચાલો આગળની માહિતી જાણીએ। આજનો વિષય બહુ જરૂરી અને મહત્ત્વનો છે। આ વિષય ઉપર વૈજ્ઞાનિકોએ સંશોધન કરવામાં ઘણો સમય લગાડ્યો છે અને બહુ જ સફળ થયો છે। આ વિષય તમને આજે જણાવી રહ્યો છું। આ જે દવા ઘોળ જે મિશ્રણ આપણે બનાવ્યું છે તેનું નામ છે સરગવા અમૃત રાખવામાં આવેલ છે। સરગવા અમૃત આજ સુધીમાં કિસાન મિત્રો તમે જુદા જુદા ઘણા મિશ્રણ બનાવેલા હશે જેમાં જુદા જુદા માઇક્રોન્યુટ્રિયન્ટ્સ બનાવ્યા હશે, જુદા જુદા કીટનાશકો બનાવ્યા હશે જેમાં તમે સફળ થયા હશો, પરંતુ આજની આ મિશ્રણ જે વિડીયોમાં બતાવવામાં આવશે એક અદ્ભુત છે। તેનું રિઝલ્ટ એકદમ સારું એવું ખૂબ સરસ રિઝલ્ટ છે। આજે જે આપણે મિશ્રણની વાત કરવાના છીએ તે મિશ્રણ આપણી ઓર્ગેનિક ખેતી માટે ખૂબ જ મહત્ત્વનું સાબિત થશે, આવનારા સમય માટે તે અનિવાર્ય જેવું થઈ જશે અને એકદમ સરસ રિઝલ્ટ આપતું આ મિશ્રણ તૈયાર થશે। સરગવા અમૃતના આ વિષય પર કદાચ 3-4 વિડીયો પણ બની શકે, એટલે એ પ્રમાણે જુદી જુદી આગળ માહિતી હું તમને આપતો જઈશ। પણ આ પાકમાં જુદી જુદી જીવાત આવે, જુદા જુદા માઇક્રોન્યુટ્રિયન્ટ્સની જરૂર પડે છે, એના માટે આપણે જુદી જુદી રીતે દવા ઘોળ વગેરે મિશ્રણ બનાવીએ છીએ, એ બધું જરૂરી જ છે, પરંતુ આ સરગવા અમૃત તેમાં પહેલા નંબરે આવશે એટલું તે અસરકારક છે, જેથી તેને આ પહેલો નંબર આપવામાં આવશે અને ખૂબ જ અસરકારક છે। જે કિસાનોને આ વિડીયો શેર કરે જેથી તેમને પણ આ માહિતી ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે, તો આ વિડીયોને બને તેટલો બીજા ગ્રુપમાં શેર કરશો તો આપણા સગા સંબંધી તથા આપણા જે ખેડૂત મિત્રો છે, કિસાન મિત્રો, તેમને પણ આ ખૂબ માહિતી ઉપયોગી સાબિત થઈ શકે। આ મિશ્રણ બનાવવું બહુ કોઈ અઘરું નથી, એકદમ સરળ રીતથી આ મિશ્રણ બનાવી શકાય છે। આમાં મુખ્ય વસ્તુઓ કઈ કઈ જોઈએ તેની વાત કરીએ તો સૌથી પહેલાં તમારે 50 લિટર
કે 100 લિટર જેટલું તમારે બનાવવું હોય તેટલું વેસ્ટ ડિકમ્પોઝરનું સોલ્યુશન લેવાનું છે. આ વેસ્ટ ડિકમ્પોઝરનું સોલ્યુશન ઓછામાં ઓછું 15 દિવસ જૂનું હોવું જોઈએ. એટલે કે વેસ્ટ ડિકમ્પોઝરનું સોલ્યુશન જે આપણે બનાવીએ તે આજે બનાવવા નાખ્યું તો તેનો 15 દિવસ પછી આપણે આમાં ઉપયોગ કરવાનો રહેશે. એલોવેરા કુવારપાઠું જે આપણે કહીએ છીએ તે 10 કિલો લેવાનું છે. તેને આખે આખા પાન લઈ આવી તેના નાના નાના ટુકડા કરી નાખવા. પછી તેને મિક્સરની અંદર કે કોઈપણ રીતે ખાંડી તેને એકદમ પેસ્ટ જેવું બનાવી નાખવાનું છે. આખે આખા છોડનું એનો કોઈપણ ભાગ વેસ્ટેજ નથી જવા દેવાનો. પાનની ઉપરની છાલ હોય પછી પાનની અંદરનો ગુદો જે નીકળે તે ગુદો તે બધું જ તેમાં વાપરવાનું છે. આ એલોવેરા લેવાનું છે 10 કિલો. તેની સાથે સરગવાના જે નવી કૂંપણો નવા પાન હોય 8-10 દિવસની અંદરના પાન જે નવા બન્યા હોય તેવા પાન લેવાના છે, જે 4 કિલો લેવાના છે. તે સરગવાના પાન કૂણા 4 કિલો લેવાના છે. તેને પણ ખાંડી અથવા મિક્સરમાં નાખી તેનો પેસ્ટ કરી લેવાની છે. એલોવેરા 10 કિલો, સરગવાના પાન 4 કિલો, આ બંને થઈને 14 કિલો થયું. તેને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી પછી બંને તેટલું પાતળું કરવાનું છે. જેટલું પાતળું કરશો તેટલું તેનું બનવાની જે આપણે મિશ્રણ બનાવવાનું છે તેની જે તાકાત છે તે તાકાત વધુ આવશે. જેટલું પેસ્ટ જેવું કરશો એટલું, એટલા માટે તેને એકદમ મિક્સરમાં અથવા એકદમ ખાંડીને પછી તે બનાવવાનું છે. જે એલોવેરા અને સરગવાના પાનનું જે આપણે ચટણી જેવી પેસ્ટ બનાવી નાખી તે પેસ્ટને વેસ્ટ ડિકમ્પોઝરની અંદર નાખી દેવાની છે અને તેમાં 1 કિલો ગોળ નાખી દેવાનો છે. તેને ખૂબ હલાવી નાખવાનું અને તે વસ્તુ જે પાત્રમાં આપણે ભર્યું હોય તેની ઉપર કપડું બાંધી તેને રાખી દેવાનું. એરટાઈટ ઢાંકણું આમાં ઢાંકવાનું નથી, માથે કપડું રાખી ઢાંકી દેવાનું અને દિવસમાં 1 વાર હલાવતા રહેવું. આ રીતે આ દવા ઘોળ 12-15 દિવસમાં આપણો તૈયાર થઈ જશે. આનો ઉપયોગ કેવી રીતે કરવો, કેટલી માત્રામાં વાપરવું તેની માહિતી આગળના વિડીયોમાં આપશું. આ દવા કેમ જરૂરી છે તેની માહિતી પણ આગલા વિડીયોમાં આપું છું. કયા રોગમાં કામ કરે છે, કયા કયા પ્રકારના માઇક્રોન્યુટ્રિશન આમાં છે તે બધી જ માહિતી તમને આગળના વિડીયોમાં જણાવીશ. વિડીયો બહુ લાંબુ બનાવીએ છીએ ત્યારે કિસાન મિત્રોને કંટાળો આવે છે, એટલે વિડીયોના જુદા જુદા ભાગ કરી અમે તમને આ માહિતી સમજાવવાની કોશિશ કરીશું. મિત્રો, આ જે એલોવેરા 10 કિલો, સરગવાના પાન 4 કિલો, ગોળ 1 કિલો અને વેસ્ટ ડિકમ્પોઝર જે લેવાનું છે તે તૈયાર થયેલું વેસ્ટ ડિકમ્પોઝર 15 દિવસ જૂનું લેવાનું છે અને વેસ્ટ ડિકમ્પોઝર વગર આજે તમે મિશ્રણ તૈયાર કરશો તે એટલું અસરકારક નહીં બને, માટે વેસ્ટ ડિકમ્પોઝર ખાસ જરૂરી છે. આમાં આગળના વિડીયોમાં આપણે જણાવીશું કે આનો છંટકાવ કઈ રીતે કરવો, પીએચ સાથે આપવું હોય કે ડ્રીપમાં આપવું હોય તો કેટલું આપવું, આની અંદર કેટલા માઇક્રોન્યુટ્રિશન છે, કઈ કઈ જીવાત ઉપર આની અસરકારકતા છે તે બધું તમને આગલા વિડીયોમાં બતાવીશું. અને આના 2-3 વિડીયો બનશે તો શાંતિથી નિરાત રાખવી અને હવે આ રીતે જે મેં તમને બતાવી તે રીતે તમે આ એક મિશ્રણ બનાવવાનું શરૂ કરી દો. આ એક જબરજસ્ત રિઝલ્ટવાળું મિશ્રણ છે જે તમને ખૂબ જ ઉપયોગી થશે. આજે તમે નહીં બનાવો તો તમને બધા જ વિડીયો જે મારા 3-4 વિડીયો આવશે તે વિડીયો જોયા પછી તમને થશે કે આ મિશ્રણ પહેલા જ દિવસે જ્યારે વિડીયો આવ્યો ત્યારે જ બનાવવાનું ચાલુ કરી દીધું હોત તો સારું હતું. માટે આજે જ આ રીતે વેસ્ટ ડિકમ્પોઝરનું પ્રવાહી લઈ તેની અંદર એલોવેરા અને સરગવાના પાનની પેસ્ટ બનાવી અને ગોળ નાખી બનાવવાનું અત્યારથી ચાલુ કરી દો. તે 10-15 દિવસે તૈયાર થશે. એ પહેલાં તમને મારા આ બધા વિડીયો અને આગળના જે વિડીયો છે તે પણ તમને મળી જશે. તો તે રીતે બનાવવાનું ચાલુ કરી દો. અને જે લોકોએ હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તેવા મિત્રો, નવા જોડાયેલા છે તેવા મિત્રો, વિડીયોની નીચે લાલ અક્ષરમાં જે સબસ્ક્રાઈબ લખેલ છે તેની ઉપર ટચ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરે, વિડીયોને લાઈક કરો અને આ વિડીયોને
બને તેટલો બીજા ખેડૂતોને શેર કરો જેથી તેમને પણ આ માહિતી મળી રહે. આજે બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં. જય જવાન, જય કિસાન, જય હિન્દ.